છે નાઇટ। હેલો, કેમ છો બધાય મજામાં? હું છું મૌલિક લખાણી। તો આજ હું જઈ રહ્યો છું સ્ટેચ્યુ ઓફ યુનિટી। તેની પહેલાં હું તમને જણાવી દઉં કે અહીંની વ્યૂ ગેલેરીની ટિકિટ છે 380 રૂપિયા, નોર્મલ ટિકિટ છે 150 રૂપિયા અને કાર પાર્કિંગના છે 150 રૂપિયા। અને ત્યાંનો ટાઈમિંગ છે 8 થી રાતના 6 વાગ્યા લગી। આ છે ત્યાંનું બસ સ્ટોપ, જ્યાંથી તમારે જંગલ સફારી, પેટ ઝોન બધી જગ્યાએ ત્યાંથી બસ સુવિધા ફ્રી છે। તો આપણે જઈશું સૌથી પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર। આ સામે દેખાય છે સ્ટેચ્યુ। અહીંયા અમે પાડ્યા થોડા ફોટા અને વિડીયો શૂટિંગ। હવે જઈશું આપણે આગળ। આ છે સ્લાઇડર, અહીંયા તમારે ઊભું રહી જવાનું અને સ્લાઇડ થઈને આપણે ચાલ્યું જવાનું, આગળ ચાલવું નહીં પડે અહીંયા। હવે આપણે જઈશું સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર વ્યૂ ગેલેરી તરફ। એ પહેલાં તમે જોઈ લો, સ્ટેચ્યુ કંઈક અહીંથી આવું દેખાય છે અને નીચે છે મ્યુઝિયમ। તો તમને સૌથી પહેલાં મ્યુઝિયમ દેખાડી દઉં। એક વાત તમને કહેવાની તો રહી ગઈ, કાર પાર્કિંગ થોડા દૂર છે, તો ત્યાંથી તમારે બસમાં આવવું પડશે અને એ પણ ફ્રી છે બસ સુવિધા। આ બધું જોવાના 150 રૂપિયા છે નીચેના। તમારે જો ઉપર જવું હોય તો 380 રૂપિયા છે, પણ હું તો તમને સજેસ્ટ કરી કે તમે ઉપર ન જાઓ, 380 ન દો, કેમ કે એમાં બીજું કાંઈ જ નથી। ખાલી નદીનો વ્યૂ દેખાય છે ઉપરથી અને ડેમ દેખાય છે, બીજું ઉપર કાંઈ નથી। તો 380 રૂપિયા દેવા જોઈએ નહીં મારા ખ્યાલથી। તો પછી તમારી ઈચ્છા, તમારે દેવા હોય તો દઈ શકો છો। હું તો તમને આ વિડીયોમાં દેખાડવાનો છું કે ત્યાંનો વ્યૂ કેવો છે। સત્યાગ્રહ વિશે થોડીક જાણકારી છે। અને આ છે લાઇબ્રેરી, જે દેખાય છે તમને લાઇબ્રેરી, જે લાગે છે કે રિયલિસ્ટિક લાગે છે, જે ઓરિજિનલ લાગે છે લાઇબ્રેરી, પણ એ ફોટોશોપ છે। આ જે ટેબલ રહ્યું એ ઓરિજિનલ છે। Sardar Patel galvanized thousands of તો લિફ્ટ આવી ગઈ છે, આપણે તો જાવી છીએ ઉપર અને હું તમને દેખાડી જે કીધું હતું ને 380 રૂપિયામાં શું છે। 380 રૂપિયામાં બધું જ આવી જાય છે, ટોટલી કવર થઈ જાય છે। અને 150માં ખાલી નીચેનું કવર થાય છે, જ્યાં ઉપરનું કવર નથી થતું। અને અહીંથી કંઈક વ્યૂ આવો દેખાય છે વ્યૂ ગેલેરીની અંદરથી। બહારનો નજારો જોવો તમે, ડુંગર દેખાય છે મસ્ત મજાના। અત્યારે હું ઊભો છું 42માં માળે અને આ છે અહીંનો વ્યૂ કંઈક આવો દેખાય છે। આ બસ જાળી છે અને અહીંથી તમારે બહાર નદીનો વ્યૂ જોવાનો છે। તો બસ આટલું જ છે, આની માટે 380 પે કરાય નહીં। તો હવે જઈશું આપણે નીચે। તો આપણી લિફ્ટ આવી ગઈ છે અને હું જઈ રહ્યો છું નીચે। આપણે જઈશું સરદાર પટેલના ચરણોમાં। તો આપણે જાવી છીએ, અહીંયા 3 સ્ટેજમાં સ્લાઇડર છે, 3 સ્લાઇડરથી જવાનું હોય છે। તો હું તમને આ પહેલી સ્લાઇડર છે, ત્યાંનો કંઈક વ્યૂ કંઈક આવો દેખાય છે। હવે આપણે જઈશું બીજી સ્લાઇડરમાં અને અહીંથી જઈશું આપણે ઉપર। એ પહેલાં તમે અહીંથી વ્યૂ જોઈ લો, બીજા સ્ટેજથી કંઈક આવું દેખાય છે સ્ટેચ્યુ। અને હવે આપણે પહોંચી ગયા છે સરદાર પટેલના ચરણોમાં અને અહીંથી કંઈક નજારો કંઈક આવો દેખાય છે। અત્યારે હું તમને પાછળથી દેખાડું છું, જે પાછળથી તમને કંઈક આવું દેખાય છે। પૂરું ઉપર લગી તમે જોઈ જ નહીં શકો, દેખાશે જ નહીં। સ્ટેચ્યુ પાસે માણસ અંગૂઠા બરોબર છે, તમે જો હું ચપ્પલ કેવડું છે હવે એટલો દેખાય છે હવે। નદી છે, નદીમાં જે આ તમને દેખાય છે એકતા ડિનર ક્રૂઝ છે, નાઇટમાં ચાલે છે। એની ટિકિટ છે 1416 રૂપિયા। એ સ્પેશિયલ નાઇટમાં જ છે અને એમાં ડિનર તમને મળે છે 1416 રૂપિયામાં।
7:30 વાગે લેસર શો ચાલે છે, એની માટે તમારે ઓનલાઈન સ્લોટ સિલેક્ટ કરવાનો હોય છે, પણ મારે થયો નથી તો આપણે આવી જશે હેલીપેડે અને અહીંથી અહીંથી આપણે જોઈશું લેસર શો, જે બધા જ માટે ફ્રી છે હેલીપેડથી જોવા માટે. અને આ વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઇક એન્ડ શેર કરો, અને આવા અવનવા વિડીયો, ટ્રાવેલ વિડીયો જોવા માટે, ફૂડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને શેર કરો. અને તમને વિડીયોમાં શું ગમ્યું તે કમેન્ટમાં જરૂર બતાવજો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.